હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં કુકરમાં એકદમ ફટાફટ બની જાય એવો મસાલા પુલાવ બનાવીશું અને જે સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગશે। પરંતુ રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં આવી જ મારી નવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઇક કરવાનું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ। તો મસાલા પુલાવ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે। તમે ડેઈલી ઘરમાં જે ચોખા યુઝ કરતા હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો। ત્યાર પછી એ ચોખાને એક બાઉલમાં લઈ લઈશું અને 3-4 વખત પાણીથી ધોઈ લઈશું। અને તમે જોઈ શકો છો મેં અહીંયા ચોખાને પાણીથી ધોઈ લીધા છે। હવે આપણે એને 15થી 20 મિનિટ માટે પલળવા દઈશું। ચાલો તો હવે મસાલા પુલાવ બનાવી લઈએ। તો તેના માટે મેં અહીંયા કુકરને પહેલેથી જ ગેસ પર ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને કુકર ગરમ થઈ જાય ત્યાર પછી એમાં 4 ચમચી જેટલું ઘી ઉમેરીશું। તમે ઘીની જગ્યા ઉપર તેલનો પણ ઉપયોગ કરી શકો છો। અને ત્યાર પછી ઘીને ગરમ થવા દેવાનું અને ઘી ગરમ થઈ જાય ત્યાર પછી 2 નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરુંને ક્રેકલ થવા દેવાનું। હવે જીરું ક્રેકલ થઈ ગયું છે ત્યાર પછી એમાં થોડા કાજુ ઉમેરી દઈશું અને કાજુને સાતળી લઈશું। અને કાજુ સાતળતી વખતે ગેસની ફ્લેમ લો રાખવાની છે। અને ત્યાર પછી એમાં થોડી સૂકી લાલ દ્રાક્ષ ઉમેરી દઈશું અને દ્રાક્ષને પણ સાતળી લેવાની। હવે આ બંને સતળાઈ ગયા છે ત્યાર પછી આપણે એમાં વેજીટેબલ્સ ઉમેરીશું। તો મેં અહીંયા અડધી વાડકી જેટલું ગાજર ઝીણું સમાર્યું છે તો તેને ઉમેરી દઈશું। ત્યાર પછી અડધી વાડકી જેટલા લીલું કેપ્સિકમ સમાર્યું છે તો તેને ઉમેરી દઈશું અને 1 વાડકી જેટલા ઝીણા બટાકા સમાર્યા છે તો તેને ઉમેરી દેવાના। અને તમે આમાં ડુંગળી, ફ્લાવર, કોબીજ અને ફણસી પણ ઉમેરી શકો છો। હવે આ બધું થોડીવાર માટે ઘીમાં સાતળી લેવાનું। ત્યાર પછી એમાં અડધી વાડકી જેટલા લીલા વટાણા ઉમેરી દઈશું અને તેને પણ સાતળી લેવાના। હવે આ બધાને 1 મિનિટ માટે ઘીમાં સાતળી લેવાના જેથી એનો કલર એકદમ પરફેક્ટ જળવાઈ રહેશે। હવે પછી એમાં 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું અને મરચું તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે। હવે લીલા મરચાંની અને આદુની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું। લગભગ અડધી મિનિટ જેવું થઈ ગયું છે અને એ બંનેની કાચી ફ્લેવર નીકળી ગઈ છે। તો ત્યાર પછી એમાં 1 નાની ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું। ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું। મીઠું ઉમેર્યા પછી મીઠું ગરમ થશે એટલે એનું પાણી બનશે તો મીઠાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું રહેશે। ત્યાર પછી આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી પાણી નિતારી લઈશું અને એ ચોખાને આપણે શાકભાજીમાં ઉમેરી દઈશું। અને હા, ચોખા ઉમેરતી વખતે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। અને એમાં આપણે અત્યારે પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું। હવે ચોખા ઉમેર્યા પછી શાકભાજી જોડે ચોખાને મિક્સ કરી દઈશું અને એને 1 મિનિટ માટે સાતળવા દઈશું જેથી શાકભાજીની ફ્લેવર અને ઘીની ફ્લેવર ચોખામાં બેસી જાય। અને તમે કોઈ પણ ભાત બનાવતી વખતે પહેલાં તમે ઘીમાં કે તેલમાં ચોખાને સાતળી લેશો તો તમારો ભાત એકદમ છૂટો બનશે। લગભગ 1 મિનિટ સુધી મેં ચોખાને ઘીમાં સાતળી લીધા। ત્યાર પછી એમાં 1 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે પરંતુ હજુ પાણી થોડું ઓછું છે એટલે મેં ફરીથી અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે। હવે આ બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી એને ગરમ થવા દેવાનું। પછી એમાં 1 નાની ચમચી જેટલો પુલાવનો મસાલો ઉમેરી દઈશું। હવે આ બધું ફરીથી મિક્સ કરી દેવાનું અને ત્યાર પછી પાણીને ગરમ થવા દેવાનું। અને પાણી થોડું ગરમ થઈ જાય ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું અને એની મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ વગાડી દેવાની છે। હવે કુકરની 4 વિસલ વાગી ગઈ છે ત્યાર પછી કુકરને ઠંડુ થવા દેવાનું છે અને કુકર ઠંડુ થઈ જાય ત્યાર પછી ઢાંકણ ખોલી લઈશું અને ચેક કરી લઈશું। અને હવે તમે જોઈ શકો છો મસાલા પુલાવ બની ગયો છે અને એનો કલર પણ એકદમ પરફેક્ટ અને સ્મેલ પણ એકદમ સરસ આવે છે અને તે પણ માત્ર 15 મિનિટમાં બની ગયો છે। તો ચાલો હવે એને સર્વ કરી લઈએ।
તમે એને ગરમ ગરમ અને તે પણ લસણની ચટણી જોડે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે, અને તમે એને કઢી, દહીં અથવા રાયતા જોડે ખાશો તો પણ ટેસ્ટી લાગશે. તો તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો, અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.